હું ડૉક્ટર સુધીર શાહ મનન હોસ્પિટલ રાજકોટ આજે આપને ગર્ભાવસ્થા દરમિયાન સોનોગ્રાફીની અગત્યતા વિશે જરૂરી માહિતી આપવાની કોશિશ કરીશ. સોનોગ્રાફી એ એક એવી આધુનિક નિદાન પદ્ધતિ છે કે જેના મશીનમાંથી નીકળેલ કેબલના છેડે આવેલ પ્રોબ દ્વારા હાઈ ફ્રિકવન્સી સાઉન્ડ વેવ એટલે કે ધ્વનિના તરંગો નીકળે છે, જે શરીરના અવયવોને અડતા પાછા ફરે છે અને સોનોગ્રાફીના મશીનના પડદા ઉપર એક ગ્રાફિક એટલે કે એક ઇમેજ કે આકૃતિ બનાવે છે, જેના ઉપરથી સોનોગ્રાફી નિષ્ણાત ડૉક્ટરો અવયવોની માહિતી જોઈ શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રી અને પુરુષ બીજનું મિલન થઈ ફલન થતાં ગર્ભાશયની અંદર પ્રેગ્નન્સીમાં રૂપાંતર થાય છે, જેને ગર્ભધારણ કહે છે. દિવસો જતાં આ ગર્ભ ગર્ભાશયમાં વિકાસ પામે છે. સોનોગ્રાફીથી પ્રેગ્નન્સીના જુદા જુદા તબક્કે ગર્ભનો વિકાસ, બાળકના ધબકારા, ખોળ ખાપણ વગેરે અતિ અગત્યની માહિતી મળી શકે છે. સોનોગ્રાફીના ધ્વનિ તરંગોથી વિકસતા બાળકને કે ગર્ભને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. સમગ્ર પ્રેગ્નન્સી દરમિયાન સામાન્ય રીતે 4 વાર સોનોગ્રાફી કરાવવી અતિ આવશ્યક છે, જે આપે સમજવાની ખૂબ જરૂર છે. પહેલી તપાસ માસિક આવ્યું ન હોય તેના 15 દિવસ પછી એટલે કે 1.5 મહિને કે 6 અઠવાડિયે કરવામાં આવે છે, જેમાં બાળક ગર્ભાશયમાં છે તે ખબર પડે છે, બાળકના ધબકારા જોઈ શકાય છે, 1 થી વધારે બાળક હોય તો તે જોઈ શકાય છે, તેમજ બાળક ગર્ભાશયમાં નહીં પરંતુ નળીમાં રહ્યું હોય તો તે માહિતી પણ મળે છે. તેથી આ પહેલી સોનોગ્રાફીની ખૂબ જરૂર છે. બીજી સોનોગ્રાફી 3 મહિના પછી એટલે કે 13 થી 15 અઠવાડિયામાં કરવામાં આવે છે, જેને એન્ટી સ્કાન કહે છે. તેમાં બાળકના દરેક અવયવો, વિકાસ, ધબકારા જોઈ શકાય છે. તેને સામાન્ય રીતે 3 ડાયમેન્શનલ કે 4 ડાયમેન્શનલ એટલે કે 3D કે 4D સોનોગ્રાફીથી કરવામાં આવે છે. ત્રીજી સોનોગ્રાફી 5મા મહિને એટલે કે 20 અઠવાડિયે કરવામાં આવે છે, તેને એનોમાલી સ્કાન કહે છે. આ સોનોગ્રાફી 2D કે 3D કે 4Dથી પણ કરી શકાય છે, પરંતુ 3D અને 4Dથી બાળકને દરેક બાજુથી જોઈ શકવાથી બાળકમાં જો કોઈ પણ શારીરિક ખોડખા પણ હોય તો તેનું નિદાન થઈ શકે છે. બાળકને લોહી આપતી નળી, હૃદય વગેરેનું અસરકારક નિદાન થાય છે, માટે 5મા મહિને કરાતી આ 3D કે 4D સોનોગ્રાફી કરાવવી ખૂબ જ જરૂરી છે. ચોથી સોનોગ્રાફી સામાન્ય રીતે 8મો મહિનો શરૂ થાય ત્યારે કરવામાં આવે છે, જેમાં બાળકનો વિકાસ, બાળકની સ્થિતિ, બાળકની આસપાસ પાણી બરાબર છે કે નહીં તે નક્કી કરવામાં આવે છે. નિદાન મુજબ જો વધુ સોનોગ્રાફીની જરૂર હોય તો ત્યાર પછી 1 અઠવાડિયે સોનોગ્રાફી પણ કરવી પડે છે. એ વસ્તુ યાદ રાખો કે સોનોગ્રાફીથી બાબો કે બેબીની નિદાન કરવું એ કાયદાકીય ગુનો છે. કાયદાકીય ગુનો છે, ફરી કહું છું. અને સોનોગ્રાફી કરનાર અને સોનોગ્રાફી કરાવનાર બંને કાયદાના ગુનેગાર બને છે અને તેમને જેલની સજા પણ થઈ શકે છે. સોનોગ્રાફી દર મહિને બતાવવા જાઓ ત્યારે કરાવવી જરૂરી નથી. સોનોગ્રાફીથી બાળકને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. સોનોગ્રાફીનું આ માર્ગદર્શન આપને ખૂબ જ મદદ કરશે એવી આશા રાખું છું. આભાર.